ધનની જોગણી માં ગાંડી તમને પૂછી હું બાર ગામના બારોટા ખેલું છું માં તમારા તલવાર અને ત્રિશુલ તારા મઢમાં રાખું છું માં ગાંડી સદાય મારી ભેડે રહેજો અરે બેટા મૂળું આ ઓખામાં તો શું પણ આ ધરતી પર ગમે ત્યાં જા તોય તારો વાળ પણ વાંકો થવા દઉં તો આ ગાંડી દેવને કોઈ ઓળખે નહીં બેટા અરે માડી કોક દીક મને કોઈ બી વેળા પડે ત્યારે માડી મારી વારે આવજો જા બેટા મૂળું જા તારા જીવનમાં ગમે તેવી વસની વેડા પડે બસ એક વાર તારી આ ગાંડી દેવને યાદ કરજે તરત તારી વારે આ ધરતી પર ન આવું તો હું ગાંડી દેવ નો કહેવાઉં હે માં આ ઓખાની અંદર સેજક નામનો બાદશાહ ઉતરો છે અને મારી ભોળી પ્રજાને રંધાડે છે માડી હું તો નથી ડરતો પણ મારા માણસો ડરે છે જા મૂળું તને ધરતી પર કોલ દઉં છું કે ઓખામાં જઈ શેરડી પીલવાનો કિચુડો માંડ જેમ શેરડી પીલાય એમ સેજકના બાદશાહને નો પી જાઉં તો ઓખાના મંડાણની ગાંડી દેવ નો કહેવાઉં બહુ સારું માડી આ ઓખાની અંદર ચીચડો મારનાર તું કોણ? આ ઓખાની અંદર કિચડો મારનાર હું બારવટીયો મોડો માણેક છું હે મુરુ, તને તો ખબર છે કે આ ઓખાની અંદર સેજક બાદશાહનું રાજ ચાલે છે. અહીંથી તારો ચીચડો ઉઠાવી લે, નહીતર તું શું કરી લઈશ? હે મુરુ, તને અને તારા ચીચુડાને બેયને દરિયામાં ફેંકી દઈશ. તો મારી આ તલવારના એક જ ઝાટકે તારું મસ્તક જુદું કરી નાખીશ.